कपराड़ा तालुकाना सुथारपाड़ाना महाराष्ट्र डावलेश्वर ने जोड़तो 13 किलोमीटर रस्तो जे रूपया 7 करोड़ खर्चे डामर रस्त नाड़ा साथ मंजूर कर आ स्टेट हाईवे रस्ता में आता नाड़ाना कामों में धूड़वाड़ी रेती वापरी वेट उतारवामां आवी रही छे। ગામના માજી સરપંચ દ્વારા અનેક વખત કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં તેમના પેટનું પાણી હાલતું નથી હોવાનું જણાવ્યું હતું। સુતારપાડા થઈને છેક મહારાષ્ટ્ર ડાવલેશ્વરને જોડતો સ્ટેટ હાઈવે રસ્તો અતિ મહત્વનો છે, પરંતુ નાણાના કામોમાં કોન્ટ્રાક્ટર ધૂરવાડી રેતી વાપરી નાણાની કામગીરી કરી રહ્યો છે, જેને લઈને સ્થાનિક લોકો રોષે ભરા છે। રેતીમાં માટીના ગટ્ટા દેખાઈ રહ્યા છે, જે રેતી બાંધકામમાં કોન્ટ્રાક્ટર વાપરી રહ્યો છે। આલસોના ગામના માજી સરપંચે અનેક રાજકીય નેતાઓ પાસે જે રૂબરૂ મુલાકાત કરી આ અંગે રજૂઆત કરી, તેમ છતાં કોઈ રાજકીય નેતાઓએ આ અંગે સ્થળ નિરીક્ષણ કરવાની પણ તસ્દી લીધી નથી। આ રસ્તા તેમજ નાણાંનું કામકાજ નાસિકની સીતારામ ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ નામની એજન્સી કામ કરી રહી છે। ધૂળવાડી રેતી નાણાંના કામો વાપરીને સરકારના રૂપિયા ગજવા ભરવાનો પ્રયાસ કોન્ટ્રાક્ટર દ્વારા થઈ રહ્યો છે। સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું છે કે આ ખરાબ રેતી કોઈ ભાજપી સ્થાનિક પદાધિકારી ખાલી કરી રહ્યો છે। સુતારપાડાથી વડોલી અને આસરૂણા થઈને મહારાષ્ટ્ર સ્ટેટ હાઈવે ડાલેશ્વર ગામને જોડતો 13 કિલોમીટર 7 કરોડ રૂપિયાનો અતિ મહત્વનો રસ્તો વર્ષો બાદ સરકારે મંજૂર કર્યો છે અને આ રસ્તાની કામગીરીમાં ભારે ગેરનીતિ આચરવાની ફરિયાદો હોવા છતાં પણ વહીવટીતંત્રના અધિકારીઓ કે રાજકીય નેતાઓ કોઈ કાર્યવાહી નહીં કરતા લોકોમાં રોષ વ્યાપી જવા પામ્યો છે। અમારા સુતારપાડાથી આસલોના ચાર પાંચ ગામડું છે સુલ્યા સુધી, ને વર્ષોથી આ કામ મળેલા હતા, આ મટીરિયલ એકદમ ખરાબ ગુણવત્તા વપરાય છે। અમારા રસ્તેને આટલા વર્ષથી માંગ રસ્તો મળ્યો પણ આવો મટીરિયલ એકદમ ખરાબ વપરાય છે। 20-40 ગામનું જેવો જોડતો રસ્તો, 40,000 જેવો વસ્તી છે, આ પંચાયતનું અમારે 20,000 વસ્તી છે। સુલ્યા સુધી અમારા 40 ગામનું જેવું ત્યાં રસ્તા જોડતો નીકળે સાવડા થઈને, સારું ગુણવત્તાની અમારો મટીરિયલ વાપરાય એ અમારો માંગ છે।